પ્રકરણ 6 મધ્યયુગીન શાસન વ્યવસ્થા અને સ્થાપત્ય રાજપૂત યુગની શાસન વ્યવસ્થા સારાંશ સમગ્ર ભારતીય પ્રદેશ ઉપર રાજપૂત કાળ દરમિયાન કોઈ એક રાજ્ય સત્તા ન હતી. ભારત નાના મોટા રાજ્યમાં વિભક્ત હોવાથી જે તે પ્રદેશની સીમાઓ જે તે રાજાની સૈન્ય શક્તિના આધારે વધઘટ થતી હતી. સૈદ્ધાંતિક સમજ. 7મી સદી પછી ભારતમાં નાના મોટા રાજપૂત વંશોનું શાસન ચાલતું હોવાથી તેમાં ઘણા પરિવર્તનો આવ્યા, પરંતુ તેની વહીવટી વ્યવસ્થાની પરિસ્થિતિમાં કોઈ ફેરફાર આવ્યો નહીં. રાજાનું પદ વંશ પરંપરાગત હતું, પરંતુ જ્યેષ્ઠ પુત્ર રાજા બને એ આવશ્યક નહોતું. તેથી રાજાએ પોતાના ઉત્તરાધિકારી તરીકે પસંદ કરેલા પુત્રને યુવરાજ ગણવામાં આવતો. લોકો દ્વારા તેમજ રાજદરબારીઓ દ્વારા ચૂંટણી કરીને અથવા પસંદગી કરીને નિમેલા રાજાઓના ઉદાહરણો પણ જોવા મળે છે. ઉદાહરણ તરીકે કાશ્મીરના યશકરને બ્રાહ્મણોની મંડળીએ ગાદી પર બેસાડ્યો, જ્યારે ગુજરાતમાં કુમારપાળને મંત્રીસભાના સભ્યોએ ગાદી માટે યોગ્ય ગણી રાજા બનાવ્યો હતો. રાજાને રાજ્ય વ્યવસ્થિત ચલાવવામાં સહાય કરવા માટે મંત્રીઓ નિમવામાં આવતા, કારણ કે રાજાઓ પ્રજાહિત દ્રષ્ટિ રાખતા હતા. તેમ છતાં ઘણી વખત પ્રજા રાજાના ગેરવહીવટનો ભોગ પણ બનતી હતી. ગામની શાસન વ્યવસ્થા. મધ્યકાલીન ભારતમાં ગ્રામ સંસ્થાઓનું મહત્વ વિશેષ હતું, તેથી ગ્રામ શાસન પંચાયતને આધીન હતું અને તેના વડા તરીકે મુખી અથવા સરપંચને નિમવામાં આવતા. તેમના ઉપર ગામના સંરક્ષણ અને ન્યાય અંગેનો ભાર હોવાથી તેણે આપેલો ન્યાય અંતિમ ગણાતો. છતાં પણ કેટલીક બાબતોમાં ગામડાઓમાં ગ્રામસભા દ્વારા જ ન્યાય કરવામાં આવતો અને સજા પણ કરવામાં આવતી. આજે ગ્રામ કક્ષાએ ગ્રામ પંચાયત અને પંચના વડીલોનું માર્ગદર્શન લેવામાં આવે છે. આ સમયમાં જમીન મહેસૂલને રાજ્યની આવકનું મુખ્ય સાધન ગણવામાં આવતું, તેમજ દરેક રાજ્યની જમીન મહેસૂલ વસૂલ કરવાની રીત અલગ અલગ હોવાથી મોટે ભાગે જમીનની ઉપજનો છઠ્ઠો ભાગ જમીન મહેસૂલ તરીકે વસૂલવામાં આવતો. આ બધા માટે જુદા જુદા અધિકારીઓની વ્યવસ્થા કરવામાં આવતી, તેમજ વધારામાં બંદરો અને નાકા ઉપર સામંતો દ્વારા કર ઉઘરાવવામાં આવતો અને રાજાની ખંડણી ભરવામાં આવતી. સાહિત્ય સારાંશ. ધાર્મિક તેમજ અન્ય પ્રકારનું સાહિત્ય રાજપૂત કાળ દરમિયાન મોટા પ્રમાણમાં લખાયું હતું. આ સમયમાં રાજાઓ તરફથી વિદ્વાનો અને વિદ્યાને ઘણું ઉત્તેજન મળતું હોવાથી સંસ્કૃત, પ્રાકૃત, તમિલ, કન્નડ, તેલુગુ વગેરે ભાષાઓમાં ઘણું સાહિત્ય લખાયું. સૈદ્ધાંતિક સમજ. સંસ્કૃત ભાષાના મહાન કવિ માઘ દ્વારા શિશુપાલ વધ નામે મહાકાવ્ય રચાયું, જેમાં શ્રી કૃષ્ણે શિશુપાલનો વધ કેવી રીતે કર્યો તેનું વર્ણન કરવામાં આવ્યું છે. કવિશ્રી હર્ષે નળ અને દમયંતીની કથા નૈષધચરિત નામના મહાકાવ્યમાં કરી છે, જેમાં રાધા વગેરે ગોપીઓએ કરેલી કૃષ્ણ ભક્તિના પ્રસંગો સારી રીતે વર્ણવાયા છે. ઘણા એવા કાવ્યોની રચના પણ થઈ છે જેમાં રાજાઓના જીવનચરિત્ર અને પરાક્રમોનું વર્ણન કરવામાં આવ્યું છે. ઉદાહરણ તરીકે ગુજરાતના સોલંકી રાજા કુમારપાળ વિશે હેમચંદ્રાચાર્ય દ્વારા રચાયેલ કુમારપાળ ચરિત્ર, હેમચંદ્રાચાર્ય દ્વારા સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામનો ગ્રંથ રચવામાં આવ્યો, જેમાં તેનું નામ રાજા સિદ્ધરાજ જયસિંહ સાથે જોડાયેલ છે. પાટણ શહેરમાં આ ગ્રંથની હાથી ઉપર સવારી કાઢવામાં આવી હતી. આ સમયમાં જુદા જુદા કાવ્યોની સાથે નાટકોની રચના પણ કરવામાં આવી છે. ભવભૂતિ દ્વારા ઉત્તમ રામચરિત નામનું સંસ્કૃત નાટક, નારાયણ પંડિત દ્વારા પંચતંત્રના આધારે હિતોપદેશ નામે વાર્તા સંગ્રહની રચના, વિશાખા દત્ત દ્વારા મુદ્રા રાક્ષસ, કલ્હાણ દ્વારા રાજતરંગિણી, બિલહણની વિક્રમાંક દેવચરિત્ર, સોમદેવની કથા સરિત સાગર, ચંદર બરદાઈની પૃથ્વીરાજ રાસો અને મેરુતુંગોનો પ્રબોધ ચિંતામણિ વગેરે ગ્રંથોની રચના કરવામાં આવી હતી.
સ્થાપત્ય સારાંશ રાજપૂત યુગના જુદા જુદા રાજ સૈદ્ધાંતિક સમજ રાજપૂત યુગના જુદા જુદા રાજાઓ દ્વારા બંધાવેલ કિલ્લાઓ મંદિરો રાજમહેલો જળાશયો વગેરે દ્વારા તે સમયના સ્થાપત્ય અને શિલ્પનો ખ્યાલ સરળતાથી આવે છે. સૈદ્ધાંતિક સમજ ઉત્તર ભારતમાં આ સમય દરમિયાન મધ્યપ્રદેશનું ખજુરાહોનું મંદિર, ભુવનેશ્વરનું જગન્નાથપુરી મંદિર, કોણાર્કનું સૂર્ય મંદિર, કાશ્મીરનું માર્તંડ મંદિર અને ગુજરાતમાં મોઢેરામાં આવેલું સૂર્ય મંદિર વગેરે પ્રસિદ્ધ સ્થાપત્યો બંધાયા. આ સ્થાપત્યોમાંના મોઢેરાના સૂર્ય મંદિરની વિશેષતા એ હતી કે સૂર્યનું પહેલું કિરણ મંદિરમાં રહેલી પ્રતિમા પર પડતું, જ્યારે કોણાર્કના સૂર્ય મંદિરને એક રથનો ઘાટ આપી તેને સાત ઘોડા ખેંચતા હોય તેવું બતાવવામાં આવ્યું છે. દક્ષિણ ભારતમાં ઇલોરામાં હિન્દુ, બૌદ્ધ અને જૈન ધર્મની ગુફાઓ આવેલી છે, જેમાં કૈલાસ મંદિર ભવ્ય છે. મુંબઈ નજીક અરબ સાગરમાં એલિફન્ટાની ગુફાઓ આવેલી છે, જેમાં ત્રણ મુખવાળું એટલે કે ત્રિમૂર્તિ ભગવાન શિવનું શિલ્પ પ્રસિદ્ધ છે. મદુરાઈનું મીનાક્ષી મંદિર દેશભરમાં પ્રખ્યાત છે, જ્યારે દક્ષિણ ભારતના મંદિરો કે જે ગોપુરમ તરીકે ઓળખાય છે તેના ઊંચા ભવ્ય પ્રવેશદ્વાર માટે પ્રખ્યાત છે. આવી પ્રસિદ્ધિ સાંભળીને કેટલાક આક્રમણખોરો લૂંટફાટ માટે ચડાઈ કરતા, જેનું ઉદાહરણ ગુજરાતના સોમનાથના ભવ્ય મંદિર પર થયેલા હુમલાઓ પરથી લઈ શકાય છે. મહમ્મદ ગઝની રાજપૂત યુગને તેના શૌર્ય અને સમર્પણ માટે તેમજ તેના દ્વારા બંધાવેલ અજોડ સ્થાપત્ય માટે યાદ કરવામાં આવે છે. આ સમય દરમિયાન ઘણા આક્રમણખોરોએ ભારત પર ચડાઈ કરી, જેમાં એક ગઝના પ્રાંતનો સુલતાન મહમ્મદ ગઝની હતો કે જેણે ઈસવીસન 1000 થી 1025 દરમિયાન અનેકવાર ચડાઈઓ કરી હતી. દરેક વખતે તે વિવિધ મુશ્કેલીઓનો સામનો કરતા પુનઃ તૈયારી સાથે આગળ વધ્યો. આમ અંતે એક વખત તે તોફાન સ્વરૂપે સોમનાથ પર ચડી આવ્યો કે જ્યારે ગુજરાતમાં ભીમદેવ સોલંકીનું શાસન હતું. દિલ્હીની ગાદી સારાંશ ગઝનીના અવસાન બાદ ગઝની પ્રાંત પર સત્તા સ્થાપવા ત્યાંના સુલતાનોમાં ઘણા દાવપેચ ખેલાયા, પરંતુ રાજપૂત શાસકોએ તેમાં દખલગીરી કરવાનું જરૂરી સમજ્યું નહીં. આ પરિસ્થિતિ દરમિયાન ગઝનીમાં શહાબુદ્દીન ઘોરીનું મજબૂત શાસન સ્થપાયું, જે ભારત પર ધન પ્રાપ્તિ માટે નહીં પરંતુ સત્તા સ્થાપવા માટે ચડાઈ કરવાનું વિચારતો હતો. સૈદ્ધાંતિક સમજ શહાબુદ્દીનની યોજનાઓ આરંભમાં સફળ ન રહી, તેમજ અણહિલવાડ પાટણની મહારાણી નાયકી દેવી સામેનો પરાજય પણ તે ભૂલી શક્યો નહીં. આમ 12 વર્ષ સુધી શહાબુદ્દીને ભારત પર આક્રમણ કરવાની હિંમત ન કરી, પરંતુ બીજી વખત તેણે પૂર્વ તૈયારી સાથે દિલ્હી પર આક્રમણ કર્યું. આવી વિકટ પરિસ્થિતિમાં પણ પૃથ્વીરાજ પૂર્વ તૈયારી વગર વીરતાથી લડ્યા, પરંતુ તેમને સાથી રાજપૂત શાસકોનો સાથ ન મળતા નિષ્ફળ થયા. આમ દિલ્હી પર રાજપૂત શાસનનો અંત લાવી શહાબુદ્દીન ઘોરીએ સલ્તનત સ્થાપી પોતાનો રાજ્ય વિસ્તાર વધાર્યો. શહાબુદ્દીન ઘોરી પછી દિલ્હીના તખ્તા પર તેનો માનીતો ગુલામ સરદાર કુતુબુદ્દીન ઐબક આવ્યો, જે ગુલામ વંશના સ્થાપક તરીકે ઓળખાયો. આમ દિલ્હીની ગાદીએ રાજપૂત શાસનનો અંત આવતા દેશની રાજ્ય વ્યવસ્થા અને સમાજ વ્યવસ્થામાં ઘણા ફેરફારો થયા. વિદ્યાર્થીઓ, આ પ્રકરણ અહીં સમાપ્ત થાય છે.